गुड मॉर्निंग, नमस्ते विद्यार्थी मित्रों। आज आप सामान्य ज्ञान में पाठ 21 भणवाना छे। एमां एवुं आपेलुं छे कि आपणे रोजिंदा जीवन में घणी बधी वस्तुओनो वपराश करता होय, ए वस्तुओ शेमांथी बनेली छे ए आपणे आ पाठमां शीखवानुं छे। पाठनुं नाम ज छे वस्तुओ शामांथी बनेली छे, एटले के आपणे जे जे वस्तुनो उपयोग करता होय ए वस्तु कया पदार्थमांथी बनेली छे એ આપણે અહીંયા શીખવાનું છે। અહીં આપેલા વસ્તુઓ શામાંથી બનેલી છે તે પદાર્થનું નામ બોક્સમાંથી પસંદ કરી શેમાં લખવાનું છે, ખાલી જગ્યા, એટલે તમને અહીંયા બોક્સ પણ આપેલા છે બરાબર, અને તમને અહીંયા સાઈડમાં ચિત્રો પણ આપેલા છે કે કઈ કઈ વસ્તુ છે ને બરાબર। હવેમાં પહેલું આપેલું છે કે યંત્રો શામાંથી બને છે। હવે આપણે યંત્ર એટલે કે આપણા ઘરમાં ઇલેક્ટ્રિક વસ્તુઓ હોય બધી, અમુક અમુક છે, એ વસ્તુઓ શેમાંથી બનેલી છે એ આપણે કહેવાનું છે। તો યંત્રો શેમાંથી બને, કૌંસમાં જો લોખંડ, તો તમારે પેન્સિલથી ખાનામાં જે ખાલી જગ્યા આપેલી છે ત્યાં લખવાનું છે લોખંડ। તમે સાથે સાથે લખતા જજો। એવી જ રીતે બીજું આપેલું છે કે ફર્નિચર શામાંથી બનેલું છે। હવે તમારા ઘરમાં ફર્નિચર હોય તો એ શેનાનું બનેલું છે, લાકડાનું, તો તમારે ત્યાં નંબર બે ખાલી જગ્યામાં લખવાનું છે લાકડું। પછી નંબર ત્રણ આપેલું છે પુસ્તકો શામાંથી બનેલા છે। તમે જે પુસ્તકોમાં ભણો છો એ પુસ્તકો શેના બનેલા હોય છે, હા કાગળ, તો નંબર ત્રણની ખાલી જગ્યામાં લખવાનું થશે કાગળ। પછી છે અરીસા શામાંથી બનેલા છે। વિચારો, ચાલો અરીસો છે, તમે જેમાં રોજ જોવો છો તમારો ચહેરો, એ શેમાંથી બનેલો છે, કાચ। નંબર પાંચ ઘરેણા શામાંથી બનેલા છે। મમ્મી ઘરેણા પહેરતા હોય એ ઘરેણા શેમાંથી બનેલા હોય, શેના ઘરેણા હોય, સોનું। નંબર છ પાણીની બોટલ શામાંથી બનેલી છે। તમે સ્કૂલે રોજ બોટલ લઈ આવો એ શેમાંથી બનેલી હોય છે, પ્લાસ્ટિક। પછી છે સાતમું કપડાં શામાંથી બનેલા છે। તમે જે રોજિંદા જીવનમાં રોજ કપડાં પહેરો છો શેમાંથી બનેલા છે, એ કપાસ। નંબર આઠ પગરખાં શામાંથી બનેલા છે। તમે જે ચપ્પલ પહેરો છો એ ચપ્પલ શેના બને છે, હા ચામડામાંથી બનાવવામાં આવે છે। પછી છે નવ નંબર કાગળમાંથી, કાગળ શામાંથી બને છે। પહેલાં આપણને કીધું પુસ્તક શેમાંથી બને, તો પુસ્તક શેમાંથી બને, કાગળમાંથી। હવે આપણને એમ કીધું કાગળ શેમાંથી બને છે, તો એ બને છે લાકડાનો માવો હોય એમાંથી કાગળ બનાવવામાં આવે છે। પછી છે ચોકલેટ શામાંથી બને છે, આ તો બધાને ખબર છે, બધાને બહુ ભાવે ને ચોકલેટ। ચોકલેટ શામાંથી બને છે, હા કોકોમાંથી। હવે રોટલીઓ શામાંથી બને છે, તમે રોજ રોટલી ખાઓ છો એ શામાંથી બને છે, ઘઉંના લોટમાંથી। પછી નંબર બાર આપેલું છે વિમાનો શામાંથી બને છે। તમે વિમાન જોયું છે ને, તો કયો તો બધા વિમાન શેમાંથી બને યાદ કરો, ચાલો વિમાન છે એ એલ્યુમિનિયમનું બનેલું હોય છે। પછી છે ફુગ્ગા, ફુગ્ગા શામાંથી બને છે, તમે જે ફુગ્ગા ઉડાડો ઉત્તરાયણ ઉપર, પછી આમના મમ્મી પપ્પા તમારા માટે ફુગ્ગા લે, ફુગ્ગા શેના બનેલા હોય છે, વેરી ગુડ, શેના બનેલા હોય છે, રબરના। પછી છે હોડીઓ શામાંથી બનેલી છે, તમે બધા હોડીમાં બેઠેલા છો ને, હા તો એ હોડી શેમાંથી બનેલી છે, લાકડામાંથી। પછી છે વાંસળીઓ શામાંથી બનેલી છે, વાંસળીવાળો વાંસળી વગાડે શેમાંથી બનેલી હોય છે,
વાંસમાંથી, વાંસનું લાકડું આવે એમાંથી બનાવવામાં આવે છે. આ છે તમારો પાઠ 21, કે કઈ વસ્તુ શેમાંથી બનેલી છે, એને બનાવવામાં કયો પદાર્થ વાપરવામાં આવ્યો છે. તમે આ બધી વસ્તુ રોજને રોજ ક્યાંક ને ક્યાંક વાપરો છો. અમુક વસ્તુ ખાવાની છે તો તમે રોજ ખાઓ છો, તમે જોયેલી હશે ટીવીમાં, ઘરમાં. તો એ બધી વસ્તુ કયા પદાર્થમાંથી બને છે એ આપણને આવી, આમાં તો અમુક લિમિટેડ વસ્તુઓ જ આપી છે, આમાંની ઘણી બધી વસ્તુઓ છે જે તમારા ઘરમાં હશે અથવા તમે બીજે ક્યાંય જોઈ હશે. એ કયા પદાર્થમાંથી બને છે એનું તમારે લિસ્ટ અલગથી બુકમાં બનાવવાનું છે. જે આમાં જે વસ્તુ ના આપેલી હોય એ વસ્તુનું લિસ્ટ. ઓકે બાળકો.